હેલો દોસ્તો, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ચા સાથે ખાવાની મજા આવે તેવા કોથમીરના થેપલાની રેસીપી। તો આપણે અહીંયા એક જોડી કોથમીર લઈ લીધી છે। તો હવે આપણે આને કટિંગ કરી લઈશું। તો દોસ્તો, કોથમીર અહીંયા મેં કટિંગ કરી અને સારી રીતે પાણીથી આને ધોઈ દીધી છે। તો હવે આપણે થેપલા બનાવવા માટે લોટને બાંધી લઈશું। તો મેં અહીંયા થેપલાનો લોટ બાંધવા માટે 1 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે। તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું। તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો આપણે તેમાં લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તો હવે આપણે મીઠું નાખી દીધું છે। તો હવે આપણે આમાં 1 ચમચી જેટલો લસણની પેસ્ટને એડ કરીશું અને હવે આપણે લસણની પેસ્ટ એડ કરી દીધી છે। તો હવે આપણે ધોઈને રાખેલી કોથમીરને આમાં એડ કરી દઈશું। તો કોથમીર આપણે એડ કરી દીધી છે। તો હવે આપણે આ કોથમીર અને બધા મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે પહેલેથી પાણી એડ નથી કરી દેવાનું લોટ બાંધવા માટે, કારણ કે આપણા કોથમીર પાણીથી ધોયેલી છે એટલે આપણે તેમાં પાણીનું પ્રમાણ રહેશે એટલા માટે। તો આ રીતે આપણે કોથમીરને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લીધી છે લોટ સાથે, તમે જોઈ શકો છો। તો હવે આપણે લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ એવો મીડિયમ લોટને બાંધી લેવાનો છે। તો મેં અહીંયા આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ લોટને બાંધી લઈશું। તો આપણે સરસ આ રીતે લોટ બાંધી લેવાનો છે। તમે જોઈ શકો છો કે આપણે સરસ લોટ બાંધી લઈશું। તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણો સરસ લોટ બંધાઈ ગયો છે, સરસ મીડિયમ। તો આ રીતે આને આપણે મસળી લઈશું અને હવે આપણે તેમાં 1 મોટી ડાંકલી જેટલું તેલ એડ કરીશું અને હવે આ લોટને આપણે તેલમાં સારી રીતે મસળી લઈશું। લોટને તેલમાં આ રીતે મસળવાથી આપણા થેપલા બનાવતી વખતે આપણા થેપલા પાટલા ઉપર ચોંટે નહીં, એટલા માટે આ રીતે સરસ આપણે લોટને મસળી લઈશું। તો લોટ આપણો બંધાઈ ગયો છે દોસ્તો। તો ચાલો હવે આપણે થેપલાને વણી લઈએ। તો થેપલા વણવા માટે મેં અહીંયા એક પાટલા ઉપર મીડિયમ સાઇઝનો લુવો લીધો છે અને આ રીતે તેનો સરસ ગોળો લુવો બનાવી લેવાનો છે। તમે જોઈ શકો છો કે મેં અહીંયા સરસ લુવો બનાવી લીધો છે। તો હવે આપણે તેમાં થોડો કોરો લોટને એડ કરીશું, તેથી આપણું થેપલું સરસ સારી રીતે વણાઈ જાય એટલા માટે। તો મેં અહીંયા સરસ કોરો લોટ લઈ લીધો છે। તો હવે આપણે આ રીતે થેપલાને સારી રીતે વણી લઈશું। આપણે થેપલું જાડું નથી વણવાનું કે નથી પાતળું વણવાનું, આપણે મીડિયમ થેપલું વણીએ તો તે થેપલા ખાવામાં એકદમ મજા આવે અને તે એકદમ સોફ્ટ બને એટલા માટે। તો આ રીતે સરસ આપણે થેપલુંને વણી લીધું છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે તેને શેકી લઈએ। તો થેપલાને શેકવા માટે મેં તવી ગરમ કરવા રાખી દીધી છે અને તવી આપણી ગરમ થઈ ગઈ છે। તો હવે આપણે થેપલાને તેમાં એડ કરી દઈશું અને હવે આપણે 1 ચમચીની મદદથી તેને કિનારી પર આ રીતે 1 ચમચી તેલ એડ કરીશું અને થોડી વાર તેને કૂક થવા દઈશું, અડધી મિનિટ જેટલું। તો આ રીતે આપણે તેલ એડ કરી દીધું છે અને થોડી વાર આપણે તેને કૂક થઈ જાય એટલે આ રીતે આપણે તવેદાની મદદથી તેને પલટાવી દઈશું આ રીતે। તો આ રીતે આપણે થેપલું પલટાવી દીધું છે અને હવે આપણે બીજી બાજુ પણ 1 ચમચી જેટલું તેલ એડ કરીશું આ રીતે। તો આપણે બંને બાજુ આ રીતે તેલ એડ કરી દીધું છે અને હવે આને આ રીતે એક બાજુ થોડી વાર માટે શેકાવા દઈશું અને આ બાજુ આપણે થોડી જગ્યા કોરી રહી જઈ હોય તો આ રીતે આપણે થોડું તેલ એડ કરી અને ચમચીની મદદથી તેને તેલ ચોંટાડી દઈશું। તો આ રીતે આપણે બંને બાજુ અલટાવતા પલટાવતા જઈ અને આપણે સરસ થેપલાને શેકી લેવાનું છે। તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું થેપલું સરસ શેકાઈ ગયું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે। તેને એક પ્લેટમાં કાઢી લઈશું। તો દોસ્તો તૈયાર છે આપણા થેપલા।